તમને લિંક મળી હશે, ક્લાસમાં જોડાયા છો, એવી રીતના પ્રભુપાદજીને પણ એમના મિત્રના થ્રુ જાણકારી મળે છે અને એ એમના એક ગુરુ છે એમને મળવા જાય છે અને પછી એમને ગુરુ કરી લે છે. તો પ્રભુપાદજીના ગુરુ છે એ શ્રી ભક્તિ સિદ્ધાંત સ્વામી સરસ્વતી મહારાજ. તો જો આપણે જોઈ શકીએ છીએ કે પછી એમની પાસેથી દીક્ષા, નેક્સ્ટ જે પિક્ચર છે એમાં કે દીક્ષા લઈ રહ્યા છે પ્રભુપાદ, અને એમના જે ગુરુ છે ને એ એમને આદેશ આપે છે કે તમે પાશ્ચાત્ય દેશોમાં જાઓ, ફોરેન કન્ટ્રીઝમાં જાઓ અને ત્યાં આ જ્ઞાનનો પ્રચાર કરો. તો પ્રભુપાદ જે હોય છે એ બિઝનેસમેન હોય છે, તો અહીંયા જે કામ કરે છે એટલે ભારતમાં જ હોય છે અને ઘણા વર્ષો સુધી અહીંયા જ રહે છે અને અહીંયા ઘણા વર્ષો સુધી અહીંયા પણ ટ્રાય કરે છે એ જે એમની ગુરુની પાસેથી જે આદેશ એમને મળ્યું હતું એ કે કૃષ્ણનો પ્રચાર કરવાનું, ભક્તિ કેવી રીતના કરવાની એ બધાને શીખડાવવાનું ખૂબ પ્રયત્ન કરે છે, પણ અહીંયા લોકો એટલા એમને માનતા નથી, કારણ કે એમને ખબર જ નથી પડતી કે ભક્તિ કોની કરવી છે એ બધું ક્લિયરિટી હોતી નથી. અને પ્રભુપાદજીનો એ ત્યારે એમની એટલે કે પ્રભુપાદજી જે સમજાવતા હતા એમના સમજમાં આવતું નહોતું. અને કેવું હતું ત્યારે કે ફોરેનની કોઈ વસ્તુ હોય છે તો એનું વધારે વેલ્યુ હોય છે. આજે પણ આપણે જોઈ શકીએ કે કોઈ પણ વસ્તુ ફોરેન થી આવે છે, અમેરિકાથી આવે છે, તો આપણે એને તરત જ ફોલો કરવા લાગી જઈએ છીએ. તો એવું જ ત્યારે પણ હતું. પછી પ્રભુપાદજી જે છે એ 70+ એજ એમની હોય છે ત્યારે જલદૂત નામના જહાજમાં બેસીને અહીંયા ભારતથી અમેરિકા માટે જવા નીકળે છે. અને અમેરિકા જે છે એ એની સત્તા હોય છે પૂર્ણ વિશ્વ ઉપર, તો અમેરિકામાં જઈને એ ભક્તિનો પ્રચાર કરવાનો વિચાર કરે છે અને ત્યાં જાય છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો આપણે જોઈ શકીએ આ પિક્ચરમાં શ્રીલ પ્રભુપાદ અરાઇવલ ઇન ધ USA. તો USA માં જાય છે, અમેરિકામાં જાય છે અને ત્યાં જઈને કેવા લોકોના વશમાં રહે છે, જે હિપ્પીઓ હોય છે. તમે વિડીયોમાં જોયું હશે અથવા સાંભળ્યું હશે કે હિપ્પીઓ કેવા હતા, એકદમ એ વ્યસનમાં ડૂબેલા હતા પૂર્ણ રીતે. તો એ જે હિપ્પીઓ છે એ અમેરિકાની સરકારને ખૂબ ત્રાસ આપતા હતા એ સમય, જ્યારે પ્રભુપાદ ત્યાં ગયા હતા ને એ સમયની વાત છે. તો પ્રભુપાદ શું કરે છે કે એ લોકોની વચ્ચે રહે છે. એ લોકો તો દિવસ હોય કે રાત્ર પૂર્ણ દિવસ એટલા એડિક્શનમાં હતા, એટલા નશામાં હતા, તો એમને કઈ ખબર જ ન પડે. તો પછી પ્રભુપાદ જે છે એ બંકિમસન પાર્ક હોય છે ત્યાં જઈને રોજ કીર્તન કરે છે. તો પ્રભુપાદજીના સાથે રહીને પ્રભુપાદજી જે પ્રસાદ બનાવે છે ભગવાન માટે, ભોગ ધરાવે છે, એ પ્રસાદ ખાઈને અને કીર્તનમાં સહભાગી બનીને ધીરે ધીરે જે હિપ્પીઓ છે એ જે છે એ પોતાનું બધું વ્યસન મૂકી દે છે અને એકદમ શુદ્ધ ભક્ત બની જાય છે ભગવાનના. તો આપણે જોઈ શકીએ કે એટલા ફોરેનરો જેમના બાપ દાદાઓએ પણ ક્યારેય ભગવાનનું નામ પણ સાંભળ્યું નહોતું, એ પણ ધોતી કુર્તો પહેરતા થઈ જાય છે, તિલક લગાવતા થઈ જાય છે, માળા પહેરતા થઈ જાય છે અને હરે કૃષ્ણનું કીર્તન કરતા થઈ જાય છે. તો અહીંયા જો આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે ફોરેનર જે છે એ કેવી રીતના કીર્તનમાં સહભાગી થાય છે. અને રથયાત્રા, જગન્નાથપુરીની જે રથયાત્રા છે પેલા કેવું હતું કે ફક્ત જગન્નાથપુરીમાં જ નીકળતી હતી, પછી પ્રભુપાદજીએ અમેરિકામાં પણ હજારો શિષ્યો બનાવ્યા અને પછી હવે તો એવું છે કે એવી કોઈ કન્ટ્રી નથી કે જ્યાં કૃષ્ણના ભક્તો ના હોય. પ્રભુપાદજી પૂર્ણ વિશ્વ ઘૂમી આવ્યા છે અને બધી જગ્યાએ ભક્તિનો પ્રચાર કર્યું છે, કૃષ્ણજીનો પ્રચાર કર્યું છે. અને એવી કોઈ જગ્યા, એવો કોઈ દેશ આપણને ન મળે કે જ્યાં કૃષ્ણના શુદ્ધ ભક્ત ન હોય. અને બધા જ લગભગ બધી સિટીમાં અને બધા જ દેશોમાં જગન્નાથજીની યાત્રા નીકળે છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો આપણી સામે જે છે શ્રી શ્રી રાધા ગોવિંદજી, એમના ચરણોમાં આપણે વંદન કરીએ. એ વિગ્રહ છે ઇસ્કોન મંગલુરુ, ત્યાં જે મંદિર છે ત્યાંના એ વિગ્રહ છે, ત્યાંના ડિટેલ્સ છે શ્રી શ્રી રાધા ગોવિંદજી. તો એમના આ મંદિરના થ્રુ જે આપણું ક્લાસ છે એ ચાલી રહ્યું છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો રાધા ગોવિંદજીના આપણે આશીર્વાદ લઈએ, એમના આશીર્વાદથી આપણે કોશિશ કરીએ ગીતાને સમજવાની. તો હવે એ જે મંદિર આપણે જોયું છે શ્રી રાધા ગોવિંદ મંદિર છે એ ક્યાં આવ્યું છે? તો કોકોનટ ગાર્ડન રોડ, ટોલગેટ, કાદરી, મંગલુરુ. મંગલુરુ ક્યાં છે? તો કર્ણાટકમાં. તો ત્યાંના જે મંદિરના પ્રમુખ છે એ છે HG નામાનિષ્ઠ દાસ. તો અહીંયા ફોટોમાં તમે જોઈ શકો છો. તો નામાનિષ્ઠ દાસ પ્રભુજી જે છે એ છે BTech IIT કાનપુર.
તો બીટેક જે કરવા માટે આપણે જોઈ શકીએ કે કેટલો કોમ્પિટિશન છે આજના યુગમાં, અને બધાને એ કરવાની કેટલી લાલસા હોય છે. તો એટલા હાઈલી ક્વોલિફાઈડ છે, બીટેક કરેલા છે, આઈઆઈટીએન છે, અને પછી જેવી રીતના આપણે ક્યાંકથી લિંક મળીને આપણે આ કોર્સમાં જોડાયા અને ગીતાનું જ્ઞાન સમજવાનું કોશિશ કરી, અમે બધાએ કરી છે, અને હવે તમે પણ આ કોર્સમાં જોડાઈ રહ્યા છો. એવી રીતના નામાનિષ્ઠદાસ પ્રભુજીના હાથમાં પણ ભગવદ્ ગીતા જે છે પ્રભુપાદજીની એ આવી, અને પછી એનું જયારે વાંચન કર્યું એના પછી એમનું જીવન પરિવર્તન થયું આખું, અને એની પાછળ એમણે ડિસાઈડ કર્યું કે હવે હું મારું જે બાકીનું જીવન છે એ પૂર્ણ હું કૃષ્ણની સેવામાં લગાવીશ. તો આ જે નામાનિષ્ઠદાસ પ્રભુજી છે, આપણે એમની થ્રુ આ ક્લાસ ચાલી રહ્યા છે, એથી આપણે જોડાયેલા છીએ, અને એમના જે ગુરુ છે એ છે પરમ પૂજ્ય જય પતાકા સ્વામી, અને જે જય પતાકા સ્વામી છે એમના જે ગુરુ છે એ છે પ્રભુપાદજી, અને પ્રભુપાદજીના ગુરુ છે આપણે જોયું હમણાં જ જે ફોટોમાં, તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એ એમના ગુરુ છે. તો એવી રીતે આપણે જે ગીતાનું જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ એ પૂર્ણ પરંપરામાં આવે છે, ગુરુ શિષ્ય પરંપરામાં, જેનું પદ્મપુરાણમાં 4 ઓથેન્ટિક સંપ્રદાય કીધેલા છે. એમાંથી એક બ્રહ્મકૌડીય મત સંપ્રદાય છે જે ઇસ્કોન ફોલો કરે છે. તો એ સંપ્રદાયના અંડર આપણે આવીએ છીએ. તો હવે ભગવદ્ ગીતાનો અર્થ શું છે? તો ભગવદ એટલે કે ભગવાન, અને ગીતા એટલે કે ગીત. તો ભગવાનના મુખ કમળેથી ભગવાન દ્વારા ગાયેલું જે ગીત છે એ છે ભગવદ્ ગીતા. જોઈ શકીએ કે ઓ લોર્ડ પ્લીઝ ટોક ટુ મી. હંમેશા આપણે ભગવાનને કહીએ કે ભગવાન મારી સાથે વાત તો કરો, મને આ પ્રોબ્લેમ છે, મને સોલ્યુશન બતાવો, મારી સાથે આવું કેમ થાય છે. ઘણા બધા ક્વેશ્ચન્સ આપણા માઇન્ડમાં હોય છે, તો આપણે ભગવાનને વિનંતી કર્યા કરીએ છીએ. તો ભગવાન જો નેક્સ્ટ પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે ભગવાન ભગવદ્ ગીતા આપે છે. ભગવાન કહે છે કે જો મારું બધું જ્ઞાન મેં ગીતામાં આપ્યું છે, પણ આપણે શું કરીએ છીએ કે શાસ્ત્રોનું વાંચન જ નથી કરતા. એટલે આપણી મૂળ સમસ્યા એ છે. જો આપણે ગીતાનું ગંભીરતાથી અને આપણે અધ્યયન કરીએ જો પ્રોપરલી, તો આપણે જોઈ શકીએ કે બધા પ્રશ્નોનો જવાબ આપણને ગીતામાં જ મળી રહે છે. તો આપણે જેવી રીતના વાત થઈ હતી કે કોઈ પણ વસ્તુ છે જે પરચેસ આપણે કરીએ છીએ, તો કોઈ પણ વસ્તુની સાથે શું આવે છે, એક મેન્યુઅલ આવે છે. તો કોઈ ઇલેક્ટ્રિકલ વસ્તુ લઈ લઈએ અથવા કાર લઈ લઈએ, કોઈ પણ આપણે ન્યૂ પરચેસિંગ કરીએ તો એની સાથે શું આવે, એક મેન્યુઅલ આવે છે ને, કે કેવી રીતના એને વાપરવાનું છે. એ બધી ઇન્ફોર્મેશન એક બુકલેટ જેવું હોય છે, જો તો એમાં બધી ઇન્ફોર્મેશન હોય છે કે કેવી રીતના એને યુઝ કરવું છે, અને જો એમાં પ્રોબ્લેમ આવે તો શું કરવાનું, શું નહીં કરવાનું, હેન્ડલ કેવી રીતે કરવાનું છે, એને ક્લિનિંગ કેવી રીતે કરવાનું, બધું જ આવે છે ને મેન્યુઅલમાં. તો તમને બધાને શું લાગે છે કે આ જે આપણને લાઈફ મળી છે, એટલી વેલ્યુએબલ લાઈફ, હ્યુમન લાઈફ મળી છે, માનવ જીવન મળ્યું છે, તો એની સાથે કોઈ પણ મેન્યુઅલ ન મળ્યું હશે? તો જરૂરથી છે. આપણી જે જીવન માર્ગદર્શિકા જે છે, લાઈફ મેન્યુઅલ છે, એ છે ભગવદ્ ગીતા, જે ભગવાને આપણે પોતાના મુખથી આપી છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો ભગવદ્ ગીતાનો જો આપણે સ્ટડી કરીએ ને પ્રોપરલી, તો આપણને આપણા બધા જ પ્રશ્નોનો જવાબ એમાં મળી રહે છે. તો હવે ઇન્ટ્રોડક્શન અહીંયા આપણે લઈ રહ્યા છીએ કે શું આપણે શીખવા જઈ રહ્યા છીએ આ કોર્સના થ્રુ. તો ફર્સ્ટ, જે ભાવનામાં ગીતાનો સંપર્ક કરવો જોઈએ. તો ગીતાનો સંપર્ક કયા ભાવનામાં કરવો જોઈએ? એ કૃષ્ણ ભાવનામૃત આપણે જનરલી ઇસ્કોનના થ્રુ કૃષ્ણ ભાવનામૃતમાં આ બધું શીખી રહ્યા છીએ. અને બીજું, ગીતાનો હેતુ શું છે? આજે ગીતા આપણે શીખી રહ્યા છીએ એનો હેતુ શું છે? ગીતામાં પાસાઓ કયા કયા પાસાઓ આપેલા છે? ગીતાને સમજવાની પ્રક્રિયા, ગીતાને સમજવાનું પરિણામ. તો એ શીખી લઈએ તો એની પ્રોસેસ શું છે શીખવાની, અને શીખી લઈએ તો એનું પરિણામ શું આવે, આપણને શું ફાયદો થાય, આ ગીતા જ્ઞાનને આપણા જીવન વ્યવહારમાં કેવી રીતે લાગુ કરવું. તો હવે બસ આપણે જનરલી જોઈએ કે ગીતાના શ્લોકના ક્લાસીસ ચાલતા હોય છે, તો બસ ઘણા બધા એવા લોકો હોય છે જેમને ગીતા કંઠસ્થ હોય છે, પણ એનો શું ઉપયોગ? ગીતાને લાઈફમાં લાવવું એ ઇમ્પોર્ટન્ટ છે ને. તો ગીતાને જીવન વ્યવહારમાં જો આપણે લઈ આવીએ તો જ આપણને પરિણામ મળે ને. તો આ જે કોર્સ છે ને આપણો, એમાં આપણે શ્લોક શીખવા નથી જઈ રહ્યા,
બટ આપણને શોર્ટમાં એની ઇન્ફોર્મેશન શીખવા જઈ રહ્યા છીએ. અને લેવલ 1 તમારું પૂરું થાય ને તો એની પાછળ ઘણા બધા કોર્સીસ આપણા ટેમ્પલના થ્રુ ચાલે છે. તો તમે જો એને કન્ટિન્યુ તમે રહેશો તો તમને ગ્રુપમાં જ બધી ઇન્ફોર્મેશન મળી રહેશે. તો શ્લોક શીખવાના, ભજન શીખવાના, લેવલ 2, લેવલ 3, લેવલ 4 આવા ઘણા બધા કોર્સીસ જે છે એ આપણા ટેમ્પલના થ્રુ ચાલે છે. તો એ તમે જોઈન કરી શકો છો. તો ગીતા શું છે? મહાકાવ્ય મહાભારતનો એક ભાગ છે, પાર્ટ ઓફ મહાભારત. મહાભારત આપણને બધાને ખબર છે કે કેટલું મોટું મહાકાવ્ય છે, વેદવ્યાસજીએ જે રચ્યું છે. તો એનો એક પાર્ટ છે ગીતા. કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ, ગુરુની ગુણવત્તા. તો અહીંયા આપણે જોઈ શકીએ કે એ જે પહેલું અધ્યાય છે આપણે શીખીએ ત્યારે આપણને બધું એમાં ભૂમિકા જ છે. તો બેકગ્રાઉન્ડ ખબર પડે કે ગીતા ક્યાં બોલાણી છે, શા માટે બોલાણી છે, અને ગીતાનું જે ઉપદેશ છે એ ભગવાન કોના માટે આપી રહ્યા છે. તો અહીંયા જો ભગવાન જે છે એ પાર્થ સારથી બન્યા છે. તો ભગવાન કોને કહેવાય, ભગવાનની ડેફિનેશન શું છે, એ બધું આપણે શીખવાના છીએ. નેક્સ્ટ જે આપણા અધ્યાય આવશે ને એમાં આપણે શીખીએ તો આપણને ખબર પડશે કે ભગવાનની નું શું પદ છે. તો ભગવાન એટલા મોટા, એટલા મહાન છે, એમનાથી જ બધા અવતારો આવે છે. અને ભૌતિક જગત એક બ્રહ્માંડ નહીં, અસંખ્ય બ્રહ્માંડો છે, એ બધાની રચના થાય છે. તો એવા જે ભગવાન કૃષ્ણ છે એ અર્જુનજીના સારથી બને છે. શું કામ બને છે? કારણ કે ભગવાનને ગમે છે એના ભક્તની સેવા કરવી, ભક્તને ગ્લોરીફાય કરવાનું. તો જો એટલા મહાન ભગવાન છે તો પણ પાર્થના સારથી બનીને આવે છે અને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. તો ઇસ્કોનની ભગવદ્ ગીતા યથારૂપ જે છે એ જ આપણે શું કામ શીખવી જોઈએ? ઘણાને એવો પ્રશ્ન આવી શકે કે આ જ ભગવદ્ ગીતા શું કામ, જે પ્રભુપાદે આપણને આપેલી છે. તો જે કૃષ્ણનો સંદેશ છે શિસ્ત અનુગામીની અખંડ સાકરણ દ્વારા આવવો જોઈએ. કારણ કે ગુરુ પરંપરાની હમણાં આપણે વાત કરી હતી ને કે જે ઓથેન્ટિક સંપ્રદાય છે 4, એમાંથી ઇસ્કોન આવે છે. તો એમાં જે બધા ગુરુ શિષ્ય પરંપરાના થ્રુ જ બધા આવેલા છે. પ્રભુપાદ સુધી અને પ્રભુપાદની પાછળ પણ જયપતાકા સ્વામી, એમની પાછળ પણ નામનિષ્ઠદાસ પ્રભુજી, એમની પાછળ આપણે જે એ ક્લાસમાં શીખવા જઈ રહ્યા છીએ. તો એ એક અખંડ સાંકળ છે, એક ચેન છે જે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે. તો એના થ્રુ જો આપણે શીખીએ તો એનું મહત્વ જળવાઈ રહે છે. એ યથારૂપ છે જે ભગવદ્ ગીતા આપણે શીખવા જઈ રહ્યા છીએ. એઝ ઇટ ઇઝ આપણે એમને કહીએ છીએ, એમાં કાંઈ પણ ભેળસેળ નથી કરેલી. એ જેવી રીતના ભગવાને કીધી છે ને એઝ ઇટ ઇઝ જ પ્રભુપાદે, એ ભગવાનનું શું આશય હતું એને એવી જ રીતે કાંઈ પણ એમાં એ મનથી ઉમેરેલું નથી. એટલા માટે આપણને જે ઇસ્કોનની છે ભગવદ્ ગીતા જો એ આપણને એનું જ અધ્યયન કરવું જોઈએ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો હમણાં જ વાત થઈ આપણી એવી રીતે કે જે પ્રભુપાદજી છે એમણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ વિધાઉટ એની ઇન્ટરપ્રિટેશન પોતાનું કાંઈ પણ એમાં ઉમેર્યા વગર અમે ભગવદ્ ગીતા પર આધારિત આ ફિલોસોફીનો ઉપદેશ આપી રહ્યા છીએ. કારણ કે તે કોઈ અર્થઘટન વગર છે. આપણે શું છીએ, ભગવાન શું છે અને આપણો સંબંધ શું છે અને તેના પર કેવી રીતે કાર્ય કરવું તે સમજવા માટે આ એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક ચળવળ છે. જે ઇસ્કોનની આપણી ચળવળ છે એ એના વિશે પ્રભુપાદે જે લેટરમાં લખ્યું હતું એના આધારે એ આપેલું છે કે કાંઈ પણ એમાં ભેળસેળ નથી કરેલી, મનથી કાંઈ પણ ઉમેરેલું નથી. શાસ્ત્રોક્ત જે કાંઈ પણ છે એઝ ઇટ ઇઝ એને રાખવામાં આવ્યું છે, જેને આપણે ગુજરાતીમાં કહી શકીએ યથારૂપ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો ગીતા એક વિશાળ પુસ્તક છે અને એને જો આપણે ડિટેલ સ્ટડી કરીને તો નિયર અબાઉટ લગભગ 1 વર્ષ જેવું સમય આપણને લાગી શકે છે. તો અહીંયા 18 દિવસમાં મેં પહેલા જ તમને જેમ કીધું કે 18 દિવસમાં 1 કલાકના જે વર્ગો છે એમાં એને ડિટેલ સ્ટડી કરવું એ પોસિબલ નથી. પણ અહીંયા શું છે આપણો ઉદ્દેશ્ય કે ગીતાને આપણે 18 દિવસોમાં આપણે કૃષ્ણ અને અર્જુન વચ્ચેના વિચારોના પ્રવાહ પર ધ્યાન કેન્દ્રિત કરીશું અને ગીતાના ગહન અભ્યાસ માટે તમારા બધાને તૈયાર કરવા આ કોર્સનું મેઇન ઇન્ટેન્શન છે. કે તમે એની પાછળ લેવલ 2 માં જ્યારે આવશો ને ત્યારે તમે જોઈ શકશો કે એક શ્લોક ડિટેલમાં લીધેલું છે લેવલ 2 માં. તો તમને પૂરી ડિટેલ સ્ટડી ભગવદ્ ગીતાની લેવલ 2 માં મળી રહેશે. એની પાછળ લેવલ 3 આવે છે, એની પાછળ લેવલ 4 સુધી 5 સુધીના કોર્સ આપણા ચાલી રહ્યા છે અને એ પણ નિઃશુલ્ક ચાલી રહ્યા છે.
જો પિક્ચરમાં આપણે જોઈ શકીએ કે કોઈને ફ્રૂટ્સ જોઈએ, ઝાડ ઉપરથી ફળ તોડવા હોય અને આપણે જો પથ્થર મારીને તોડીએ તો શું થાય કે અમુક સારા ફળો આપણને પ્રાપ્ત થાય અને અમુક ફળ તૂટી જાય, નીચે પડી જાય, ખરાબ થઈ જાય, એવા ફળ આપણને પ્રાપ્ત થાય. પણ જો કોઈ ઝાડ ઉપર ચડી જાય અને ત્યાંથી ફળોને તોડી તોડીને ભેગા કરીને આપે તો તો કેવી રીતે આપણને બધા સરસ મજાના ફળો આપણને મળી રહે. તો એવી જ રીતે ભગવદ્ ગીતાનું છે કે આપણે જો ગુરુ પરંપરામાં જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુપાદજી છે, તેમના ગુરુ છે અને એમના ગુરુ એ પ્રભુપાદના જે ગુરુ છે એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના ગુરુ છે કે ગૌર કિશોરદાસ બાબા, એમના ગુરુ છે કે ભક્તિ વિનોદ ઠાકોર. એવી રીતના બધા ગુરુ પરંપરામાં જ આવેલા છે. તો ગુરુ પરંપરામાંથી જો આપણે આ જ્ઞાન લઈએ તો આપણને એ પૂરો એઝ ઇટ ઇઝ મળીને રહે કે જે એનું મહત્વ છે એ જળવાઈ રહે છે, જે એનું સાર છે એ જળવાઈ રહે છે અને એઝ ઇટ ઇઝ આપણને પ્રાપ્ત થાય છે. નેક્સ્ટ સ્લાઇડ પર છે. તો ભગવદ્ ગીતા કેવી છે? એ સૂર્યના જેવી છે. તો સૂર્યનો પ્રકાશ જે હોય છે એ શું કરે? સૂર્ય જ્યાં પણ હોય છે ત્યાં શુદ્ધિકરણની પ્રક્રિયા કરે છે ને. નેક્સ્ટ સ્લાઇડ. જો કાંઈ પણ વસ્તુ ખરાબ થયેલી હોય તો આપણે જોઈ શકીએ કે સૂર્યના પ્રકાશમાં એટલી શક્તિ હોય છે કે એનું શુદ્ધિકરણ કરી નાખે છે. તો એવી જ રીતે ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા શું કરે છે? આપણી શુદ્ધિકરણની પ્રક્રિયા છે, આપણને શુદ્ધ કરે છે. તો હવે આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. આ ફર્સ્ટ ડે છે એટલે થોડી ઇન્ફોર્મેશન તમને આપીએ છીએ અમે કે તમે જે ગીતા શીખી રહ્યા છો એનું થોડું શોર્ટમાં અમે તમને બતાવી રહ્યા છીએ કે ઇસ્કોન શું છે, ક્યાંથી એ આવ્યું છે, પ્રભુપાદ કોણ છે, કોના થ્રુ આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છીએ, એ શોર્ટ ઇન્ફોર્મેશન તમને આપી રહ્યા છે. હવે કાલથી ડાયરેક્ટ અધ્યાય સ્ટાર્ટ થશે. તો હવે પ્રકરણ 1 જે છે એમાં તો ભૂમિકા છે કે કૌરવો અને પાંડવો એમનું વધારે આમાં કઈ એવા નથી પોઈન્ટ્સ કે તાર્કિક કોઈ પોઈન્ટ વધારે નથી પ્રકરણ 1માં, એટલે આપણે આ શોર્ટમાં પતાવી શકીએ છીએ. પછી કાલથી આપણે જોઈશું કે ડાયરેક્ટ અધ્યાય સ્ટાર્ટ થવાનો છે આપણો. તો કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ, એ છે આપણો અધ્યાય 1. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો જે ભગવદ્ ગીતા છે એમાં ટોટલ આવે છે 700 શ્લોક. તો 700 શ્લોક જે છે એમાંથી ભગવાન કૃષ્ણ દ્વારા બતાવવામાં આવેલા શ્લોક છે 574. 574 જે શ્લોક છે એ ભગવાન કૃષ્ણ કહે છે. અર્જુનજી દ્વારા 84 શ્લોક છે અને સંજય દ્વારા 41 શ્લોક અને ધૃતરાષ્ટ્ર 1 શ્લોક કહે છે આ ભગવદ્ ગીતામાં. તમે બધા ચાહો ને તો એના નોટ્સ પણ બનાવી શકો છો. જ્યારે પણ તમે ક્લાસ ચાલે છે એ સમયે તમે જે મેઇન પોઈન્ટ છે ને એ લખીને રાખી શકો છો. કારણ કે નોટ્સ આપણે બનાવીએ ને તો આપણે એ મેમરાઇઝ કરવામાં, યાદ રાખવામાં ઈઝી પડે છે અને સારી રીતે આપણે સમજી શકીએ છીએ. તો ગીતામાં વિશ્વાસ. તો આપણે જોઈ શકીએ છીએ કે ગીતાથી આપણે શું શું શીખી શકીએ. આ એક તો હિસ્ટ્રી તો છે જ, એમાં પછી સાયકોલોજી છે, સોશિયોલોજી છે, જીઓગ્રાફી છે, બધું એવું સોશિયલ સાયન્સ છે. એવું કાંઈ નથી જે આપણે ગીતાથી શીખવા ન મળે. ઇન શોર્ટ આપણે કહી શકીએ કે જે જીવનનું જ્ઞાન છે એ આપણે ગીતામાંથી પ્રાપ્ત કરી શકીએ છીએ. તો કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ અને અર્જુન વિષાદ યોગ પણ એ અધ્યાયને કહેવામાં આવે છે. હવે વિષાદનો શું અર્થ છે? હરે કૃષ્ણ. તમને કોઈને જવાબ આપવો હોય તો તમે હેન્ડ રેઝ કરી શકો છો. આ જે ક્લાસીસ છે ને આપણા એ ઇન્ટેલેક્ચ્યુઅલ થવાના છે. એકચ્યુઅલી તમને પણ એમાં પાર્ટિસિપેટ કરવાનું છે, હું એકલી નથી બોલવાની. તો તમે 18 દિવસ તમે પણ મને સપોર્ટ કરજો, તમે પણ ટ્રાય કરજો બોલવાનું. એવું કઈ નથી કે રોંગ આન્સર થયું તો તમે ટ્રાય નહીં કરો, કઈ એવું કઈ નથી એમાં. ઓકે, મોનિકા માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. વિષાદ એટલે દુઃખ. જી, ખૂબ ખૂબ આભાર. વિષાદ એટલે કે દુઃખ જે છે. તો અહીંયા આપણે જોઈ હરે કૃષ્ણ.
અર્જુનજીને દુઃખ થાય છે, મૂંઝવણ જે થાય છે એ આ અધ્યાયમાં આપણે જોઈ શકીએ. તો પહેલા અધ્યાયનું પહેલું શ્લોક. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો એક શ્લોક જે ધૃતરાષ્ટ્ર દ્વારા બોલવામાં આવેલું છે એમાં પહેલું જે શબ્દ છે ધર્મક્ષેત્ર, તો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે એ જે યુદ્ધ ચાલી રહ્યું છે ને, યુદ્ધ થવા જઈ રહ્યું છે મહાભારતનું, એ ક્યાં થઈ રહ્યું છે તો ધર્મક્ષેત્ર, એને કુરુક્ષેત્રનું જે મેદાન છે એને ધર્મક્ષેત્ર કહેવામાં આવ્યું છે. કારણ કે કુરુઓના જે પૂર્વજ હતા ને, તો એમાંથી એક રાજાએ ત્યાં ઘણા વર્ષો સુધી તપસ્યા કરી હતી, પોતાનું શરીર અર્પણ કર્યું હતું. એવી રીતના ઘણા વર્ષો સુધી તપસ્યા કરી હતી. તો દેવતાએ એમને આશીર્વાદ આપ્યા હતા કે આ જે પ્લેસ છે, આ જે મેદાન છે કુરુક્ષેત્રનું, ત્યાં જે કંઈ પણ કાર્ય થશે, યજ્ઞ અથવા યુદ્ધ, તો એના ઉપર જે ધર્મની સાઈડમાં જે હશે તો એના ઉપર એનો વિશેષ પ્રભાવ થશે, એની વિજય થશે. તો ધૃતરાષ્ટ્ર એના માટે એ શબ્દ યુઝ કરે છે. ધૃતરાષ્ટ્રે કહ્યું, હે સંજય, મારા પુત્રો અને પાંડવોના પુત્રો કુરુક્ષેત્રમાં તીર્થ સ્થળે ભેગા થયા પછી લડવાની ઈચ્છા રાખતા તેઓએ શું કર્યું? હવે સંજયજીને પૂછી રહ્યા છે ધૃતરાષ્ટ્ર, અને સંજયજી બધું બતાવે છે ધૃતરાષ્ટ્રને. સંજયજી કેવી રીતે બતાવી શકે છે ધૃતરાષ્ટ્રને યુદ્ધના મેદાનમાં? કારણ કે એ તો બેઠા છે હસ્તિનાપુરમાં અને કુરુક્ષેત્રના મેદાનમાં ચાલી રહ્યું છે યુદ્ધ. તો કેવી રીતે જોઈ શકે છે સંજયજી, કેવી રીતે બતાવી શકે છે ધૃતરાષ્ટ્રને? હરે કૃષ્ણ. તમને આઈડિયા હોય તો તમે જવાબ આપી શકો છો. દિવ્ય દ્રષ્ટિ. જી, દિવ્ય દ્રષ્ટિ સંજયજીને પ્રાપ્ત હતી. કોણે આપી હતી દિવ્ય દ્રષ્ટિ? કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન. જી, કોઈ ટ્રાય કરવા? મહર્ષિ વેદવ્યાસજીએ. જી, હરે કૃષ્ણ. તો વેદવ્યાસજીએ દિવ્ય દ્રષ્ટિ આપી હતી સંજયજીને, જેના થ્રુ એ જોઈ શકતા હતા હસ્તિનાપુરમાં બેઠા બેઠા કે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં શું થઈ રહ્યું છે. એટલે અહીંયા ધૃતરાષ્ટ્ર પૂછી રહ્યું છે કે મારા મામકા અને પાંડવ, જો પોતાના જે છે એને પોતાના કહે છે કે મામકા એટલે કુરુ, અને જે પાંડવ છે એકચ્યુઅલી એ પણ કુરુ જ છે ને, કુરુના જ વંશ છે. તો એ બધા કૌરવો જ કહેવામાં આવે ને, પણ એમને અલગ કરી દે છે, પાંડવા અલગથી કહી દે છે અહીંયા. તો એ બધાએ શું કર્યું એ પૂછી રહ્યા છે સંજયજીને. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો ધર્મક્ષેત્રનું આપણે હમણાં જ જોયું. તો આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ જો કે જ્યારે પણ આપણે નયા ઘરમાં આવીએ ત્યારે આપણે શું કરીએ કે દૂધ ઉભરાવવાની એક હોય છે કે એક ઓસ્પિશિયસ પ્રોસિજર હોય છે કે એવી રીતના શુભ માનવામાં આવે છે, એ આપણે કરીએ છીએ. અને પછી જો આપણે દૂધમાં દહીં નાખી દઈએ તો શું થઈ જાય? એ ફાટી જાય, તો બધું અલગ અલગ થઈ જાય, પાણી અલગ થઈ જાય અને દૂધનો જે એ અલગ અલગ ભાગ થઈ જાય છે. પણ એમાં જો આપણે મિષ્ટાન ભેળવી દઈએ તો એક મીઠાઈ બની જાય સરસ. પણ એમાં શું કરે છે ધૃતરાષ્ટ્ર, શું કરે છે એને અલગ અલગ પાડી દે છે. મામકા પોતાના પુત્રોને અલગ અને પાંડુના પુત્રોને અલગ. આપણે જોઈ શકીએ કે એ મહાભારતની ઘટના ડિટેલમાં લેવલ 2 માં બહુ ડિટેલમાં આવી છે કે જે પાંડુ રાજા હતા એ મોટા તો ધૃતરાષ્ટ્ર જ હતા, પણ પાંડુ રાજા જે હતા એમને રાજા બનાવવામાં આવી છે કારણ કે ધૃતરાષ્ટ્ર આંખોથી આંધળા હતા, જોઈ શકતા નહોતા. તો એ સમય એવું હતું કે શરીરથી કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો એમને રાજા નહોતા બનાવતા. તો આ રીતે પાંડુ રાજાને રાજા બનાવવામાં આવ્યું હતું. પણ પછી જયારે વનમાં જાય છે ત્યારે કાર્યકારી રાજા તરીકે ધૃતરાષ્ટ્રને બનાવે છે. પણ પછી રાજાના પુત્ર તો યુધિષ્ઠિર જ કહેવાય, અને મોટા પણ યુધિષ્ઠિર જ હતા બધા કૌરવો અને પાંડવોમાં. તો રાજગદ્દી ઉપર જોવા જઈએ આપણે, રાજગાદી ઉપર તો કોનું હક હતું? યુધિષ્ઠિરનું જ હતું. પણ જે ધૃતરાષ્ટ્ર છે, ધૃતરાષ્ટ્રનું મિનિંગ જ એમ થાય છે કે જે રાષ્ટ્રને આમ કસીને પકડી રાખે છે. તો એ જે ધૃતરાષ્ટ્ર છે પહેલાથી જ એમને રાજ સિંહાસનના ઉપર પ્રીતિ હોય છે અને એમની ઈચ્છા હોય છે કે એમનું પુત્ર જે છે દુર્યોધન, તો એ જ આ રાજ સિંહાસન પર બેસવું જોઈએ. તો એ એમની જે આસક્તિ હતી પોતાના પુત્રોમાં, મોહ હતું, એના લીધે આ બધું મહાભારતની યુદ્ધ સુધીનું જે પણ છે એ ઘટના થઈ જાય છે. તો આ રીતે પોતાના પુત્રને અને પાંડુના પુત્રોને અલગ અલગ ગણે છે. હાલાકી એ આપણે આવું જનરલી કરતા હોઈએ છીએ કે આપણે જનરલ
લોકો છીએ તો આપણે મારું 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 પોતાનું મારું તારું આવું કર્યા કરીએ છીએ. પણ ધૃતરાષ્ટ્ર તો રાજા હતા ને, તો રાજાએ શું કરવું જોઈએ? બધાને સમદ્રષ્ટિથી જોવું જોઈએ. પણ એ જો એક જ પરિવારના લોકોને પણ અલગ અલગ પાડી દે છે. હવે બીજા શ્લોકમાં સંજય ઉવાચ દૃષ્ટ્વા તુ પાંડવાનીકં યુઢં દુર્યોધનસ્તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમ અબ્રવીત. સંજય કહ્યું, હે રાજા, પાંડુના પુત્રો દ્વારા લશ્કરી રચનામાં ગોઠવેલી સેનાને જોયા પછી રાજા દુર્યોધન તેના ગુરુ પાસે ગયો અને નીચેના શબ્દો બોલ્યા. પછી સંજય જણાવી રહ્યા છે કે દુર્યોધને શું કર્યું. બધી જે ગોઠવણ જોઈ સૈનિકોની, પછી એ ગયા પોતાના ગુરુ દ્રોણાચાર્ય પાસે અને કયા શબ્દો બોલ્યા આ શ્લોકમાં હવે આપણે નેક્સ્ટ શ્લોકમાં જોઈ શકીએ છીએ. જો દુર્યોધનનો ડર, દુર્યોધનના એક્સપ્રેશન તમે જોઈ શકો છો ને. દુર્યોધન ગયું છે પોતાના ગુરુ પાસે, દ્રોણાચાર્ય પાસે. હવે જનરલી શું હોય છે કે ગુરુ પાસે આપણે જયારે જઈએ ત્યારે આપણે કેવી ભાવના હોવી જોઈએ? આપણે ગુરુને પ્રણામ કરવા જોઈએ, આદર સાથે એમની સાથે વાત કરવું જોઈએ. પણ દુર્યોધન જો કેવી રીતે આંખો મોટી મોટી કરીને એક્સપ્રેશન એના જોઈ શકીએ છીએ આપણે, એવી રીતે ગુરુ સાથે વાત કરી છે. હવે શું કહે છે? હરે કૃષ્ણ. પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતિમ ચમું વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. હવે અહીંયા દુર્યોધન જે છે એ પોતાના ગુરુને મેણો મારે છે કે જો હે મારા ગુરુ, તમારા પાંડુપુત્રોની મહાન સેનાને જુઓ. તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવાયેલ છે. તો અહીંયા દુર્યોધન જે છે પોતાના ગુરુને શું કહે છે કે જો તમારો જે શિષ્ય છે ને દ્રુપદ પુત્ર દૃષ્ટદ્યુમ્ન, તો એની દ્વારા કેટલી સરસ રીતે ગોઠવાયેલી છે જો સામેવાળા પક્ષની સેના. એવી રીતના ટોમણો મારી છે, મેણો મારી છે એ ગુરુ દ્રોણાચાર્યને. કારણ કે એક મહાભારતની ઘટના છે, ખૂબ લાંબી ઘટના છે, પણ શોર્ટમાં આપણે લઈએ કે દ્રુપદ જે છે એ ગુરુ દ્રોણના બાળપણના મિત્ર હોય છે, ગુરુકુળમાં સાથે ભણે છે અને બહુ સારા મિત્ર હોય છે. ત્યારે દ્રુપદ કહે છે કે તમને જ્યારે પણ મારી જરૂર હોય ને, આપણે બંને બહુ સારા મિત્ર છીએ, તમને જ્યારે પણ જરૂર હોય તમે મારી પાસે જરૂરથી આવજો, એવી રીતના બાળપણમાં કહે છે. પછી જયારે મોટા થાય છે તો દ્રુપદ તો રાજા બની જાય છે અને જે દ્રોણાચાર્ય હોય છે એ નિર્ધન બ્રાહ્મણ હોય છે. તો એક સમયની ઘટના છે કે એમના જે પુત્ર છે દ્રુપદના, એમનું નામ છે અશ્વત્થામા હોય છે એમનું નામ. તો અશ્વત્થામા ને એટલા એવી પરિસ્થિતિ એમની ખરાબ હતી એ સમયે કે એમની પાસે ગાય પણ નહોતી. તો અશ્વત્થામાને દૂધ આપવા માટે એમની પાસે ગાય પણ નહોતી. તો પછી એમના જે પત્ની હોય છે એ ચૂનાનો પાણી એમને લગાડીને આપે છે. તો એ જયારે દ્રશ્ય જોઈ છે ને ગુરુ દ્રોણ, ત્યારે એમનું મન બહુ વિચલિત થાય છે. તો પછી એમને યાદ આવે છે કે અરે મારા બાળપણના મિત્ર દ્રુપદ છે, એમણે કીધું હતું. તો ત્યાં જાય છે પોતાના મિત્ર પાસે અને પોતાના મિત્રને કહે છે કે હું તારો મિત્ર છું, તે કીધું હતું ને કે જયારે પણ જરૂર હોય ત્યારે મારી પાસે આવજે. તો જઈને એક ગાયની માગણી કરે છે. પણ દ્રુપદ તો એટલો મોટો રાજા બની ગયો હતો એ સમય. તો દ્રુપદ તો કહે છે કે મિત્ર તો આપણે ન બની શકીએ, મિત્રતા જે છે એ બરાબરી વાળામાં હોય છે. તું એક નિર્ધન બ્રાહ્મણ છે ને, હું એટલો મોટો રાજા, તું મને મિત્ર કહે એ તો બરાબર નથી. જો તને જોઈએ તો હું કેટલી પણ તને ગાયો આપું દાનમાં, પણ મિત્ર તરીકે ન આપું, દાનમાં હું તને આપી શકું. તો એ વાતથી જે ગુરુ દ્રોણ છે એમને બહુ ખોટું લાગી જાય છે. પછી એ વિચાર કરે છે કે એવા શિષ્ય હું તૈયાર કરીશ જે એ દ્રુપદને પરાસ્ત કરશે. તો પછી ગુરુ દ્રોણ છે એક કૌરવોને અને પાંડવોને શિક્ષણ આપે છે અને એની પાછળ પોતાના શિષ્ય પાસે માંગણી કરે છે ગુરુ દક્ષિણામાં કે તમે જઈને દ્રુપદને બંદી બનાવીને લઈ આવો. તો કૌરવો તો જાય છે અને ત્યાંથી માર ખાઈને પાછા આવી જાય છે. પછી પાંડવો જાય છે અને અર્જુન જે છે એ ગુરુ દ્રોણનો પ્રિય શિષ્ય હતો, બધાને ખબર છે. તો અર્જુન જે છે એ જઈને દ્રુપદને પરાસ્ત કરીને લઈ આવે છે. અને પછી ગુરુ દ્રોણ કહે છે કે હું તને ક્ષમા આપું છું. હવે ક્ષત્રિયોનું કેવું હોય છે ને કે ક્ષત્રિયોને એક વખત એમની જાનથી જવું પડે ને તો એટલું ખરાબ નથી લાગતું, પણ જયારે યુદ્ધમાં હારી જાય અને સામેવાળો પક્ષ એને મૃત્યુ આપે તો ઠીક છે, એ પણ એમને સ્વીકાર હોય છે. પણ જો કોઈ ક્ષમા આપે તો એ મૃત્યુથી પણ ખરાબ ગણવામાં આવે કે અપમાન જનક કહેવામાં આવે. તો પછી ગુરુ દ્રોણ છે એમને
ક્ષમા આપી દે છે, અડધું રાજ્ય પોતાના પુત્રને આપે છે ને અડધું દ્રુપદને પાછું આપે છે. તો ત્યારથી એમના મનમાં વૈરની ભાવના આવી જાય છે અને દ્રુપદ પછી એવું ડિસાઈડ કરે છે કે હવે એ ગુરુદ્રોણથી બદલો લેવા માટે મને આવું પુત્ર જોઈએ જે એમને મારી શકે. તો એ પછી યજ્ઞ કરાવે છે અને યજ્ઞથી આપણે જોઈ શકીએ કે દ્રૌપદીનો જન્મ થાય છે અને એની પાછળ ધૃષ્ટદ્યુમ્ન એમના પુત્રનો જન્મ થાય છે. તો એ પુત્રનો જન્મ જ દ્રોણને મારવા માટે થાય છે. તો પણ દ્રોણ કેવા હતા? જો આ શ્લોકથી આપણે જોઈ શકીએ કે પહેલાના સમયના બ્રાહ્મણો કેવા હતા. ખબર હતી કે એમને મારવા માટે દ્રુપદે પુત્રની કામના કરી છે, એમને પુત્ર થયું છે, તો પણ ગુરુ દ્રોણ એને શિક્ષણ આપે છે અને એમના ગુરુ બની જાય છે. તો એટલે જે આપણે શ્લોકમાં પ્રીવિયસ શ્લોકમાં જોયું ને કે દુર્યોધન જે છે એ તવ શિષ્યેણ ધીમતા, તો આવી રીતના ગુરુ દ્રોણને મેળો મારે છે કે જો તમે એને આપ્યું છે ને શિક્ષણ, તમે શીખડાવ્યું છે, જો આ શું કરી છે, હવે તમારી સામે કેવી સરસ વ્યૂહની રચના કરી છે. એવી રીતના અહીંયા ગુરુને એ મેળો મારે છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દદ્મો મહાશંખમ ભીમકર્માવૃકોદર. ભગવાન કૃષ્ણએ તેમનો શંખ ફૂંક્યો જેને પાંચજન્ય કહે છે. અર્જુને તેમનો શંખ ફૂંક્યો જેને દેવદત્ત કહે છે. અત્યંત કઠિન કે મુશ્કેલ કાર્ય કરનારા ખાઉદરા ભીમે ભયંકર શંખને ફૂંક્યો જેને પૌંડ્રક કહેવામાં આવે છે. હવે બધા એ જે શંખો ફૂંક્યા છે એ શંખોના નામ અહીંયા આપવામાં આવેલા છે. તો લેવલ 2 માં તમને ડિટેલમાં આની સ્ટડી જોવા મળશે કે આ શંખો જ કેમ એમણે ફૂંક્યા છે, એ કેવી રીતના એમના શંખો છે, અને પછી દુર્યોધનનો જે દુર્યોધન પ્રીવિયસ શ્લોકમાં આપણે જોયું ને એ બધી ઘટનાઓ જે છે મહાભારતને લગતી ઘટનાઓ પણ છે એ બધું ડિટેલમાં આપણે લેવલ 2 માં જોઈ શકીએ છીએ. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. આ અલગ અલગ શંખના ફૂંકથી ખળભળાટ મચી ગયો. આકાશ અને પૃથ્વી ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને હચમચાવી નાખે છે. પછી જયારે સામેના પક્ષમાં કૃષ્ણ, અર્જુન અને ભીમ દ્વારા જે પણ શંખો, દિવ્ય શંખો એ ધ્વનિ થાય છે, એનાથી જે બીજા પક્ષ છે ધૃતરાષ્ટ્રના પુત્રો છે એ પક્ષના બધાના હૃદયને હચમચાવી નાખે છે, કારણ કે એ અધર્મ્ય હોય છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. अर्जुन उवाच सेनयोरुभयोर्मध्ये रथं स्थाप्य मे अच्युत यावदेतान् निरीक्षे अहं योद्धुकामानवस्थितान् कैमर्या सह योद्धव्यमस्मिन् રણસમુદ્યમે. હવે જો અહીંયા આપણે જોઈ શકીએ કે અર્જુનજી જે છે ભગવાનને ઘણા બધા શ્લોક આવશે જેમાં આપણે જોઈ શકીએ કે અલગ અલગ નામથી અર્જુન જે છે ભગવાનને બોલાવે છે. તો અહીંયા અચ્યુત કહીને બોલાવે છે. અચ્યુતનો શું અર્થ થાય છે? હરે કૃષ્ણ. તમારામાંથી કોઈને કહેવાની ઈચ્છા હોય કે અથવા કઈ આઈડિયા હોય તો તમે શેર કરી શકો છો. હેન્ડ રેઝ કરીને અથવા અનમ્યુટ કરીને તમે જવાબ આપી શકો છો. જે ચ્યુત થઈ શકે તેવા. જી હરે કૃષ્ણ, બરાબર કહો છો. તો ચ્યુત એટલે કે જેનો વિનાશ ન થઈ શકે એવા. તો અહીંયા બે અર્થ થાય છે અચ્યુતનો. એક તો કે જેનો વિનાશ ન થઈ શકે, અવિનાશી કે ભગવાન કૃષ્ણ, અને બીજું કે ભગવાન જે છે એ પોતાના ભક્તને સહાયતા કરવા માટે ક્યારે પણ નથી ચૂકતા. જ્યારે પણ ભક્તની સહાયતાની જરૂરત હોય છે ત્યારે ભગવાન અચૂકપણે આવે છે. એનો એક દાખલો આપણે જોઈ શકીએ કે નરસિંહ મહેતા છે, ઘણા બધા દાખલાઓ છે, પણ ગુજરાતમાં નરસિંહ મહેતાનો દાખલો આપણે જોઈ શકીએ છીએ. અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બે સેનાઓ વચ્ચે દોરો, જેથી હું અહીં હાજર રહેલા લોકોને જેઓ લડવાની ઈચ્છા ધરાવે છે અને જેમની સાથે મારે આ મહાન યુદ્ધમાં લડવાનું છે એમને જોઈ શકું. તો હવે અર્જુન જે યુદ્ધ માટે બધા સજ્જ છે, શંખો પણ ફૂંકાઈ ગયા છે. પછી અર્જુનજી ભગવાનને રિક્વેસ્ટ કરી રહ્યા છે કે હવે જે આપણો આ રથ છે એ તમે બંને સેનાના મધ્યમાં લઈ જાઓ, જેથી હું બંને સેનાઓને નિરીક્ષણ કરી શકું જે પણ લડવાની ઈચ્છાથી અહીંયા ભેગા થયા છે. નેક્સ્ટ સ્લાઇડ પર છે. કૃષ્ણે રથને બંને સેનાઓની વચ્ચે ચલાવ્યો. કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે અર્જુન મુશ્કેલીમાં હતો.
તેણે શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારી અને પરિણામે આ ભગવદ ગીતા બોલાઈ ગઈ. તો એ જે ભગવદ ગીતાનું જ્ઞાન છે એ ભગવાને અર્જુનજીને આપ્યું ઓનલી 45 મિનિટ્સમાં, 45 મિનિટમાં જ આ ભગવદ ગીતા બોલાઈ ગઈ છે અને અર્જુનજીને સમજમાં આવી ગઈ છે. પણ આપણને એ ડિટેલમાં સ્ટડી કરતા કરતા અને સમજવા માટે ઘણું બધું સમય લાગી જાય છે. તો પછી જ્યારે આપણે જોઈ શકીએ કે આ જો પહેલો અધ્યાય છે ને ત્યાં ભગવાન કાંઈ નથી બોલતા અને બીજા અધ્યાયમાં આપણે જોઈશું કે જ્યારે શરણાગતિ સ્વીકારે છે અર્જુન અને શિષ્ય તરીકે પોતાને સ્વીકારે છે, ભગવાનને ગુરુના પદ ઉપર રાખે છે, ત્યારે ભગવાન બોલે છે. તો જેઓ અહીં લડવા માટે આવ્યા છે, ધૃતરાષ્ટ્રના દુષ્ટ મનવાળા પુત્રને ખુશ કરવા ઈચ્છે છે, તેમને હું જોવા ઈચ્છું છું. તો અર્જુન હવે ભગવાનને કહે છે કે જેઓ અહીંયા લડવા માટે આવ્યા છે, હવે ધૃતરાષ્ટ્રના પુત્રને ખુશ કરવા માટે પણ ઘણા બધા લોકો આ યુદ્ધમાં ભેગા થયા છે, તેમને હું જોવા ઈચ્છું છું. તો આપણે જોઈ શકીએ કે જે ભગવાન છે એ અર્જુનના સારથી બનીને જેવી રીતના અર્જુનજીએ કીધું હતું એવી રીતના પછી લઈ જાય છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. ત્યાં અર્જુન બંને પક્ષોની સેનાઓ વચ્ચે તેના પિતા, દાદા, શિક્ષકો, મામા, કાકાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો અને તેના સસરા અને શુભેચ્છકોને જોઈ શકે છે. હવે બંને સેનાની વચ્ચે પિક્ચરમાં તમે જોઈ શકો છો જ્યારે ભગવાન લઈ ગયા છે તો પછી બંને સેનાઓમાં જ્યારે જોઈ છે. હવે એવું નથી કે અર્જુનજી પહેલી વાર યુદ્ધ કરવા ગયા છે. અર્જુનજીએ તો ઘણા યુદ્ધો લડ્યા છે અને એમાં વિજય પણ થયા છે. પણ આ યુદ્ધમાં એમને જે વિષાદ થઈ રહ્યું છે, મૂંઝવણ જે એમને થઈ રહી છે એ એટલા માટે કારણ કે એમને ખબર હતી કે કરોડો લોકોની એમાં મૃત્યુ થવાની છે અને જે પણ બંને પક્ષમાં હતા એ બધા કોણ હતા? તો એમના જ બધા સ્વજનો હતા ને. બંને સેનાઓમાં જે હતા એમના પિતા હતા, દાદા હતા, શિક્ષકો હતા. હવે ગુરુ દ્રોણ પ્રત્યે તો અર્જુનની કેટલી લાગણીઓ હતી. ભીષ્મ પિતામહના તો કેટલા એ લાડીલા હતા, કેટલો સ્નેહ હતું. તો એ બધાની સામે જ્યારે યુદ્ધ લડવાનું આવે છે ત્યારે એમને મૂંઝવણ થાય છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. પછી અર્જુનજી કહે છે કે મારું આખું શરીર કંપી રહ્યું છે, મારા રૂવાટા છેડેથી ઉભા થઈ ગયા છે, મારું ધનુષ્ય ગાંડીવ મારા હાથમાંથી સરકી રહ્યું છે અને મારી ચામડી બળી રહી છે. હવે એ જે પોતાની સ્થિતિ થાય મનોદશા છે તે વ્યક્ત કરે છે અર્જુનજી હવે 1.28માં. તો એમનું શરીર કંપી રહ્યું છે. તો હમણાં જ આપણે વાત થઈ એવી રીતે કે પહેલી વાર તો યુદ્ધ કરતા નહોતા, એ તો મહાન યોદ્ધા હતા. ઘણી બધી ઘટનાઓ મહાભારતની એવી છે જેમાં આપણે જોઈ શકીએ કે કેટલા મહાન હતા. એ શિવજીને પણ પરાસ્ત કરે છે, એટલા મહાન યોદ્ધા હતા અર્જુનજી. પણ અહીંયા એમને જે પણ મનોદશા એમની થઈ રહી છે કે એમના હાથથી એમનું ધનુષ્ય પણ છૂટી રહ્યું છે, એ બધું શું કામ થઈ રહ્યું છે? કારણ કે બંને પક્ષોમાં એમના સ્વજનો છે અને એ કરુણાથી એમનું હૃદય ભરાઈ જાય છે. જે ભગવાનના ભક્તો હોય છે ને એમને ખૂબ કરુણા હોય છે. નેક્સ્ટ સ્લાઇડ પર. હવે જો આ એક જ પ્રથમ અધ્યાયનું એ સીન છે, એક જ દ્રશ્ય છે પણ બધાની વિવિધ પ્રતિક્રિયાઓ છે. તો તમે મને જણાવો હવે ટોપ મોસ્ટ પિક્ચર છે દાઢી વાળું, એ કોનું છે અને એની પ્રતિક્રિયા શું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હા. કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર. ઓકે, પહેલું જે પિક્ચર છે તેમાં ધૃતરાષ્ટ્ર છે અને એમની પ્રતિક્રિયા એવું છે કે એમને એક એન્ઝાઇટી છે કે શું થઈ રહ્યું છે ત્યાં યુદ્ધ ક્ષેત્રમાં, શું થઈ રહ્યું છે એ જાણવાની એમની તીવ્ર જિજ્ઞાસા. યસ, બરાબર. તો ભય છે એમને, રાઈટ. અને બીજું જે પિક્ચર છે એ કોનું છે? જય શ્રી કૃષ્ણ. બીજા ચિત્રમાં અર્જુન નું ચિત્ર છે. તેમાં એ વિલાપ કરી રહ્યો છે કે મારે મારા વડીલો સાથે લડવાનું મને શોભતું નથી એમ કરીને કૃષ્ણ ભગવાન સાથે વાત કરે છે. યસ, હરે કૃષ્ણ. ખૂબ સરસ. તો અર્જુનજી છે એમને વિલાપ થાય છે, દુઃખ થાય છે, વિષાદ થાય છે. હવે ત્રીજો પિક્ચર કોણ કહે છે? કોનું છે ત્રીજો પિક્ચર? અને એમની પ્રતિક્રિયા દુર્યોધન. જી, દુર્યોધનનું છે. અને શું પ્રતિક્રિયા છે? દુર્યોધન અસમંજસમાં છે કે કૃષ્ણ ભગવાન અને
અર્જુન જે વાર્તાલાપ કરી રહ્યા છે તો દુર્યોધન અસમંજસમાં છે કે આ લોકો શું કરી રહ્યા છે, કે અર્જુન ગાંડીવધારી અર્જુન જો અત્યારે કૃષ્ણ ભગવાન સમક્ષ કઈક બોલી રહ્યા છે, આંખમાંથી અશ્રુભીની ધારાઓ વહી રહી છે, વળી પાછા કૃષ્ણ ભગવાન એને કઈક કહી રહ્યા છે, એટલે ઈ એટલો બધો લાલાયિત થઈ ગયો છે કે આ શું ચાલી રહ્યું છે, એટલે એના માટે એનો એક એક્સપ્રેશન બતાવ્યો છે. યસ, ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બધાનું. તો ક્રોધ આપણે જોઈ શકીએ કે દુર્યોધન જે છે એ ક્રોધમાં છે, કે હમણાં આપણે જોયું ને ગુરુ દ્રોણ સાથે કેવી રીતના વાત કરતું હતું, તો એ ક્રોધમાં હતું. ઓકે, નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. તો અર્જુનને વિષાદ થઈ રહ્યું છે, જે દુઃખ થઈ રહ્યું છે, મૂંઝવણ થાય છે, વિષાદના અને વિલાપના જે છે 5 કારણો છે એ આપણે આ અધ્યાયમાં શીખવાના છે. તો કરુણા, પહેલું છે કરુણા, તો 1.28 માં છે. એકચ્યુઅલી આ અધ્યાયમાં 4 મુખ્ય કારણો છે અને જે 5મું કારણ છે એ બીજા અધ્યાયમાં આવશે, પણ મેઇનલી એમને જે યુદ્ધ ન કરવા હતા એના 5 કારણો અહીંયા આપણે જોઈ શકીએ છીએ. કે પહેલું છે કરુણા, બીજું કોઈ આનંદ નથી, ત્રીજું પાપનું ભય એમને લાગે છે, ચોથું છે કૌટુંબિક પરંપરાઓનો નાશ, અને 5મું છે અનિશ્ચિતતા. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાઈની ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપાય છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. તો અહીંયા જો હવે જો પહેલા અધ્યાયનું તમે ડિટેલમાં બધું સ્ટડી કરશો, જો તમારી પાસે આ ભગવદ્ ગીતા હોય તો એમાં ડિટેલમાં બધું ભાવાર્થ, પેલા શ્લોક, પછી એનો ગુજરાતીમાં અનુવાદ અને શ્લોકના દરેક જે શબ્દ છે એનું મિનિંગ આપેલું છે કે ગુજરાતીમાં શું થાય, પછી અનુવાદ આપેલું છે ગુજરાતીમાં સંસ્કૃત શ્લોકનો, અને એના નીચે એક મોટું સરસ મજાનું હોય છે ભાવાર્થ. તો એ જે ભાવાર્થ છે, ભાવાર્થ સહિત જો તમે પહેલું આખો અધ્યાય વાંચશો ને તો તમને ખબર પડશે કે આગળના શ્લોકોમાં અર્જુન એવું પણ કહે છે કે જો મને ભિક્ષા એકવારની માંગવી પડે ને તો એ પણ ઠીક રહેશે, આ નહીં કરતા તો, આ યુદ્ધ કરવા કરતા તો આ પોતાના જે સ્વજનો છે એમની સાથે હું યુદ્ધ કરીને શું મેળવી લઈશ, એમની સાથે યુદ્ધ કરવાથી શું ફાયદો થશે. હવે જેવી રીતના ફાયદાની વાત થઈ હતી, કાંઈ પણ શીખવા માટે આપણે જોઈએ ને કે એનાથી શું ફાયદો થશે, તો અર્જુનજી પણ પૂછી રહ્યા છે કે શું ફાયદો થશે આ યુદ્ધ કરવાથી, આમાં બધા મારા પોતાના જ છે, એના કરતા તો મને એમ થાય છે કે હું ભિક્ષા માંગી લઉં ને એ એકવારનું સારું રહેશે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. અને એ જે કરુણા આપણે જોઈ હતી કે એમને કરુણા આવે છે, પહેલું કારણ જે હતું. અને બીજું જે કારણ છે એ 1.31 માં તો એ છે કે કોઈ આનંદ નથી. હું નથી જોતો કે આ યુદ્ધમાં મારા પોતાના સંબંધીઓને મારી નાખવાથી કઈ રીતે સારું થઈ શકે છે, અને હું મારા પ્રિય કૃષ્ણ પછીના વિજય, રાજ્ય અથવા સુખની ઈચ્છા કરી શકતો નથી. હવે અર્જુનજી પૂછે છે કે ધારો કે હું વિજયી થઈ પણ જાઉં આ યુદ્ધમાં તો એનો શું ફાયદો છે, કોને બતાવીશ. જો આપણે પણ ભૌતિક જગતમાં કાંઈ પણ કરીએ, જો કે ઘર લઈએ, એનું વાસ્તુ કરીએ, અથવા તો કાંઈ પણ પ્રોગ્રામ રાખીએ, તો આપણને એવું હોય છે ને કે બધા રિલેટિવ્સને આપણે બોલાવીએ છીએ અને બધા જયારે આવીને વાહવાઈ કરે કે કેવું સરસ આયોજન છે, કેવું સરસ અહીંયા પ્રસાદની વ્યવસ્થા છે, તો આપણને કેવું સરસ લાગે છે ને. તો બધાને આપણે એમાં સંમિલિત કરીએ અને બધા આપણી વાહવાઈ કરે. તો અર્જુનજી પૂછી રહ્યા છે કે જો આ યુદ્ધમાં હું જીતી પણ લઉં, પણ મારા કોને બતાવીશું, આ બધું રાજ્ય જો મને મળી પણ જાય તો જો ધૃતરાષ્ટ્રના પુત્રો જ ન રહે છે, મારા સ્વજનો જ નહીં રહે તો કોને બતાવીશ. તો એમાં મને નથી લાગતું કે કાંઈ પણ આનંદ છે. નેક્સ્ટ સ્લાઇડ. હરે કૃષ્ણ. પછી 1.36 માં અર્જુન શું કહે છે કે જો આપણે આવા આક્રમણકારોનો વધ કરીશું તો આપણે પાપના ભાગીદાર બનીશું. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોની હત્યા કરવી અમારા માટે યોગ્ય નથી. હે કૃષ્ણ, ભાગ્યની દેવીના પતિ, આપણે શું મેળવવું જોઈએ અને આપણા પોતાના સગાઓને મારીને આપણે કેવી રીતે ખુશ રહી શકીએ. જો આ શ્લોકમાં આપણે જોઈ શકીએ કે અર્જુનજી જે છે એ માધવ કહીને બોલાવે છે કૃષ્ણને,
તો માધવ એટલે કે લક્ષ્મીના પતિ, ભાગ્યના જે દેવી છે એમના પતિ. તો અર્જુન કહે છે કે જો આપણે આ બધા તો પાપી છે, આપણને ખબર જ છે, આક્રમણકારી છે, તો એ લોકોને આપણે મારી ને આપણે પણ પાપના ભાગીદાર બની જઈશું તો આવું યુદ્ધ કરીને શું ફાયદો થવાનો છે? કેવી રીતે આપણે ખુશ રહી શકીશું? પાપના ભાગીદાર બનીશું ઉલટાનું. તો ત્રીજું જે કારણ છે અર્જુનજીનું, એ અર્જુનજી બતાવે છે 1.36 માં. નેક્સ્ટ સ્લાઇડ એ છે પાપ. તો જ્યારે તમે ભગવદ ગીતા વાંચશો ને ત્યારે તમને ડિટેલમાં ભાવાર્થમાં ખબર પડશે કે શાસ્ત્રોમાં વર્ણવેલું છે 6 પ્રકારના આતતાઈ. તો 6 પ્રકારના જે આતતાઈઓ છે, આક્રમણકારીઓ છે, એમને શાસ્ત્રોમાં અનુમતિ આપેલી છે કે એમનું તમે એમનું વધ કરી શકીએ છીએ. શાસ્ત્રોમાં એવું વર્ણન છે. એનો અર્થ એ નથી કે આપણે કાનૂન ને કાયદાને આપણા હાથમાં લેવું જોઈએ. તો એક જે છે એ છે ઝેર આપનાર. તો જે ઝેર આપે છે, તો મહાભારતની ઘટનાઓ જ્યારે આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે ભીમ જ્યારે નાના હતા ને ત્યારે દુર્યોધન એમને ખીર માં ઝેર આપીને મારવાની કોશિશ કરે છે. પછી બીજું છે કે ઘરમાં જે આગ લગાવે છે. હવે વાણાવ્રતની જે ઘટના છે મહાભારતમાં, એમાં તો 5 પાંડવ હતા, એમની સાથે એમની માતા પણ હતા, કુંતી માતા. તો માતાના સહિત એ વાણાવ્રતના જે લાક્ષાગ્રહ હતું, એ લાક્ષાગ્રહને આગ લગાવીને બધાને મારવાની કોશિશ કરી હતી દુર્યોધને. પછી જીવલેણ હત્યારોથી હુમલો કરનાર. તો જીવલેણ હત્યારોથી હુમલો જે કરાવે છે એ પણ આતતાઈમાં આવે છે. તો આપણે જોઈ શકીએ કે જે દુર્યોધન છે એ કેવી રીતે એમને મારવાની પ્લાનિંગ જ કરતો રહે છે, નાના હોય છે પાંડવો ત્યારથી જ. અને ધન લૂંટનાર, જે ધન લૂંટે છે, બીજાની જમીન પર કબજો કરે છે. તો કેવી રીતના એ જે દ્યોત ક્રીડા હતી એમાં પાંડવોને છલથી કેવી રીતના કરે છે, એમની બધી જે સંપત્તિ હતી ને ઇન્દ્રપ્રસ્થ નગર, એ બધો એમને જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો એમની મનસા શું હતી કે જે પણ સંપત્તિ છે એમની, ઇન્દ્રપ્રસ્થ નગર છે આખું, એ બધું હડપ કરવાનું. અને પછી જે એને પત્નીનું અપહરણ કર્યું હોય, તો જ્યારે દ્રૌપદીના વસ્ત્ર હરણનું જે ઘટના થાય છે યુદ્ધક્રીડાની પાછળ, તો એમાં કેવી રીતે એ દ્રૌપદીનું અપમાન કરે છે. તો એ જે 6 આતતાઈઓ છે, શાસ્ત્ર અનુમતિ આપે છે કે એનું તમે વધ કરી શકો છો. તો એ 6 કે 6 જે કૌરવો છે, જે દુર્યોધન અને એના ભાઈઓ છે, એમણે આ બધા જ કાર્યો કરેલા હોય છે. તો જો આપણે જોઈ શાસ્ત્રોના અકોર્ડિંગ એમને મારવું એનાથી કોઈ પણ પાપ ન લાગે. આવા આક્રમણખોરોને તરત જ મારી નાખવામાં આવે છે, અને આવા આક્રમણખોરોને મારવાથી કોઈ પાપ થતું નથી. નેક્સ્ટ સ્લાઇડ પર જોઈએ. તો અર્જુનજી જે છે એમનો જે ત્રીજો હતો કે પાપનું ભય છે, તો એના સંદર્ભમાં ભાવાર્થમાં આપેલું છે કે 6 આતતાઈઓને જો આપણે મારીએ તો એનાથી કોઈ પણ પાપ લાગતું નથી. હવે ચોથું જે કારણ છે અર્જુનજીનું, એ છે કે કૌટુંબિક પરંપરાઓ જે છે એનો નાશ થશે. જ્યારે કુટુંબમાં અધર્મ અગ્રણી હોય ત્યારે હે કૃષ્ણ કુટુંબની સ્ત્રીઓ પ્રદૂષિત થઈ જાય છે. હવે જો યુદ્ધમાં પણ આપણે જોઈએ કે કેટલા બધા લોકોનું અહીંયા વધ થવાનું હતું, તો એટલા બધા કરોડો લોકોનું અહીંયા હિંસા થવાની હતી યુદ્ધમાં. તો એમનું જ્યારે વધ થાય છે ત્યારે એમના ઘરમાં કોઈ વડીલો ન હોય, કોઈ પુરુષ ન હોય, તો એ કુટુંબની શું પરિસ્થિતિ થશે? તો આપણે ખ્યાલમાં આવી જાય છે કે કેવી પરિસ્થિતિ થઈ શકે એવા કુટુંબની. તો જે સ્ત્રીઓ છે એ બહુ જ કોમળ રીતેની હોય છે, કોઈના પણ વાતોમાં જલ્દીથી આવી જાય છે. તો આથી એટલે અહીંયા આવું કહેલું છે કે કુટુંબની સ્ત્રીઓ પ્રદૂષિત થઈ જાય છે, અને સ્ત્રીત્વના અધોગતિથી વિષ્ણુના વંશજ અનિચ્છનીય સંતાન આવે છે. તો કૌટુંબિક પરંપરાઓનો નાશ થશે. આવું ભય અર્જુનજીને લાગે છે. નેક્સ્ટ સ્લાઇડ. અનિશ્ચિતતા. તો એ જે કારણ છે ને એ બીજા અધ્યાયમાં આવશે. ન તો આપણે જાણીએ છીએ કે કયું વધુ સારું છે, તેમને જીતવું અથવા તેમના દ્વારા જીતાવવું. જો આપણે ધૃતરાષ્ટ્રના પુત્રને મારી નાખ્યા, આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ, છતાં તેઓ હવે યુદ્ધભૂમિ પર આપણી સામે ઉભા છે. હવે અર્જુનજી કહે છે કે મને એ પણ નથી ખબર પડતી કે અમારી માટે શું સારું છે. એમની દ્વારા જીતાઈ જવું કે એમને જીતવું, શું સારું છે. તો એવી અનિશ્ચિતતાની જે ફિલિંગ આવે છે 2.6 માં, કાલના અધ્યાયમાં આપણે જોવાના છીએ.
તો મેઇન મુખ્ય 5 કારણ છે. તો આ અધ્યાયમાં શોર્ટમાં આપણે એ યાદ રાખવાનું છે. કાલે હું ફરીથી તમને પૂછવાની છું, નોટ કરી રાખજો તમે બધા, કે કયા 5 કારણો હતા જેના લીધે અર્જુનજી ના પાડે છે યુદ્ધ કરવાનું. અર્જુન આમ યુદ્ધભૂમિ પર બોલ્યા પછી પોતાનું ધનુષ અને બાણ ફેંકીને રથ પર બેસી ગયો. તેનું મન દુઃખથી ભરાઈ ગયું. પછી એવું બધું જયારે ભગવાન કૃષ્ણને કહે છે પછી એકદમ દુઃખી થઈ જાય છે અને ધનુષ બાણ બધું ફેંકી અને રથ ઉપર બેસી જાય છે. નેક્સ્ટ સ્લાઇડ પર જઈએ. અને હવે જે 5 કારણો જોયા હતા યુદ્ધ ન લડવાનો અર્જુન, અને હવે અહીંયા આપણે જોવા જઈ રહ્યા છીએ 9 કારણો જે છે કારણીભૂત અર્જુનના વિજયી થવાના. અર્જુન જીત્યા એની પાછળના 9 કારણો કયા છે? તો પહેલું કારણ છે ધર્મક્ષેત્ર. તો જે ભૂમિ ઉપર કુરુક્ષેત્રની ભૂમિ ઉપર એ યુદ્ધ થવાનું હતું એ હતું ધર્મક્ષેત્ર. આપણે જોયું ને કે તપોભૂમિ હતી, ત્યાં એમના પૂર્વજોએ તપસ્યા કરી હતી. તો ધર્મના પક્ષમાં જે છે એની ઉપર એનું વિશેષ પ્રભાવ પડવાનું હતું, એની વિજય થવાની હતી, એટલે ધર્મક્ષેત્ર હતું. એક જીતનું મુખ્ય કારણ છે. બીજું છે દૈવી રથ. તો અર્જુનજીનું જે રથ છે એ દિવ્ય છે, દૈવી. કોણે આપ્યું હતું એ જે રથ છે અર્જુનજીનો? હરે કૃષ્ણ, તમને ખ્યાલ છે કોઈને? અગ્નિદેવ દ્વારા આપેલો. યસ, બરાબર. તો અર્જુનજીને જે રથ છે એ દિવ્ય હતું, એ અગ્નિદેવ દ્વારા આપેલું હતું. અને ત્રીજું છે કપિધ્વજ. તો કપિધ્વજ એમની રથ ઉપર જે ધ્વજ હતું એમના ઉપર હનુમાનજી વિરાજમાન છે. તો હવે આપણને એમ થાય કે ક્યાં ત્રેતા યુગ, ક્યાં રામાયણની ઘટનાઓ છે અને ક્યાં દ્વાપર યુગ અને ક્યાં મહાભારતની. આપણે નેક્સ્ટ જે આપણા અધ્યાય આવશે ને, ચોથા અધ્યાયમાં આપણે જોઈશું ડિટેલમાં કે કેટલો ફરક છે, કેટલા વર્ષોનો એક યુગ હોય છે. તો એટલા વર્ષોનો, હજારો વર્ષોનો ડિફરન્સ બાદ, લાખો વર્ષોના ડિફરન્સ બાદ જયારે નેક્સ્ટ યુગ આવે છે એમાં હનુમાનજી હવે કેવી રીતના આવે છે એ બધું ડિટેલમાં લેવલ 2 માં બહુ સારી રીતે સમજાવવામાં આવે છે. તો આ એક કારણ હતું. બીજું હતું શંખનાદ, કે દિવ્ય શંખો ફૂંક્યા હતા ભગવાન કૃષ્ણે, અર્જુને, આપણે જોયા હતા ને. પછી ગાંડીવ ધનુષ, જે અર્જુનની પાસે ધનુષ હતું, ગાંડીવ ધનુષ્ય, એક કારણ છે. અને ત્યક્ત જીવિતા એટલે કે નેગેટિવ પ્રેડિક્શન, જે કોણે કર્યું હતું? ત્યક્ત જીવિતા નેગેટિવ પ્રેડિક્શન કોણે કર્યું હતું? હરે કૃષ્ણ. હમણાં જોઈ ગયા છીએ આપણે. હરે કૃષ્ણ માતાજી. જી બોલો. દુર્યોધને કર્યું હતું હમણાં કે મારા માટે બધા જે જીવનનો ત્યાગ કરીને અહીંયા યુદ્ધ માટે લડવા આવેલા છે, એમના માટે ત્યક્ત જીવિતા શબ્દ વપરાયો હતો. યસ, કરેક્ટ. તો દુર્યોધન જે છે એ યુઝ કરી છે ત્યક્ત જીવિતા, એટલે નેગેટિવ બોલે છે કે જો મારા માટે તો આ બધા જે છે ને એ બધા યોદ્ધાઓ પોતાનો જીવ આપવા માટે પણ તૈયાર છે, આવું નેગેટિવ બોલે છે. તો એ ત્યક્ત જીવિતા છે. તો દુર્યોધનનું નેગેટિવ પ્રેડિક્શન એ અર્જુનના જીત માટેનું કારણ છે. અને પછી છે કે એ દિવસે હતું મોક્ષદા એકાદશી નું પાવન દિવસ હતું, અને ભાગ્યની લક્ષ્મી ત્યાં વિરાજમાન હતી. કારણ કે ભાગ્યની જે લક્ષ્મી છે, ભાગ્યની દેવી છે લક્ષ્મી, એ પોતાના સ્વામી વગર ન રહી શકે. તો એના સ્વામી શ્રી કૃષ્ણ ત્યાં હાજર હતા, એટલે ભાગ્યની દેવી પણ ત્યાં હાજર છે. તો ત્યાં તો બધું સારું જ હોય. અને ઋષિકેશ ભગવાન કૃષ્ણ માટે શબ્દ વાપરવામાં આવે છે. એનો અર્થ શું થાય છે? હરે કૃષ્ણ. ઋષિકેશનો અર્થ શું થાય છે? ઇન્દ્રિયોના સ્વામી. યસ, ઇન્દ્રિયોના સ્વામી. તો ભગવાન કૃષ્ણ છે એ ભગવાન કૃષ્ણ પોતે જ્યાં વિરાજમાન છે ત્યાં તો વિજય નિશ્ચિત જ છે. તો આ બધા 9 કારણો છે. તમે નોટ કરો છો ને બધા? સવારે પૂછવાની છું હું. તો જે 9 કારણો છે એ છે અર્જુનજીની વિજયના 9 કારણ. નેક્સ્ટ સ્લાઇડ પર જઈએ. તો આ અધ્યાયમાં મેઇનલી આપણને એ જ જાણવું છે કે એક તો અહીંયા શું હતું કે જો આ પિક્ચરમાં જોઈ શકીએ હનુમાનજી કેવી રીતે ધ્વજ ઉપર વિરાજમાન છે. તો એક તો બંને સૈન્યની વચમાં રથ લઈ જવાનું અર્જુનજી કહી રહ્યા છે. તો ઇન્ટ્રોડક્શન છે બંને સેનાનું, બંને પક્ષમાં કોણ કોણ છે, અને આવો ઇન્ટ્રોડક્ટરી જ છે
આ જે છે ને પહેલો અધ્યાય, તો કુલ અધ્યાય છે આપણા 18 અને કુલ શ્લોક છે 700. તો એને 6 અધ્યાય એવી રીતના 3 ભાગમાં આપણે જો એને વિભાજિત કરીએ તો આપણે જોઈ શકીએ કે પ્રથમ જે 6 અધ્યાય છે ને એ કર્મયોગના વિષયમાં છે. કર્મયોગના ઉપર એમાં પ્રકાશ આપવામાં આવેલું છે. પછી જે મધ્યના 6 અધ્યાય છે એ છે ભક્તિ યોગ ઉપર, અને પછી લાસ્ટના જે 6 અધ્યાય છે એ છે જ્ઞાન યોગ ઉપર. તો એ બધા ડિટેલમાં આપણે જોવાના છીએ કાલથી. નેક્સ્ટ સ્લાઇડ પર જઈએ. તો ગીતામાં મેઇનલી 5 વિષય આપણે ભણવાના છે. તો કયા છે? પહેલું તો ભગવાન. ભગવાન કોને કહેવાય એની ડેફિનેશન થી લઈને બધું આપણે જોવાના છીએ. તો ભગવાન કોણ છે, કોને કહેવાય છે. બીજો છે જીવ, જીવનું શું સ્વરૂપ છે. અને ત્રીજો છે પ્રકૃતિ. પ્રકૃતિ એટલે કે નેચર. નેચર સાથે આપણે જે કન્ટિન્યુઅસ સંઘર્ષ કરતા હોઈએ છીએ, સ્ટ્રગલ કરતા હોઈએ છીએ એ નેચર. અને ચોથું છે કર્મ. કર્મ એ જનરલી બધાનું ફેવરેટ ટોપિક હોય છે ને, તો એ કર્મયોગ નું પણ ઇન્ફોર્મેશન આપણને ગીતામાં ડિટેલમાં મળવાની છે. અને પાંચમું છે કાળ. કાળ એટલે કે સમય. તો એ બધાનો આપણે અધ્યયન કરવાના છીએ. નેક્સ્ટ સ્લાઇડ કરું છું. તો આ હતું આપણો પહેલો અધ્યાય. તો એ ઇન્ટ્રોડક્ટરી છે. હવે તમારું થોડુંક સમય મેં વધારે લીધું છે. આજે પહેલો ફર્સ્ટ ડે હતું તો થોડું ઇન્ટ્રોડક્શન પણ હતું. હવે કાલેથી ડાયરેક્ટ આપણો જે છે અધ્યાય આપણે સ્ટાર્ટ કરવાના છીએ ડાયરેક્ટલી. આજે જે ઇન્ટ્રોડક્શનમાં થોડુંક સમય ગયો, પણ કાલનો જે અધ્યાય છે એ થોડુંક લેન્ધી છે. તો કાલ પણ 5-10 મિનિટ્સ થોડીક એક્સ્ટ્રા થઈ શકે છે. ઓકે, તો આની સાથે એ જે પહેલું અધ્યાય છે એ કન્ક્લુડ કરીએ. હવે કોઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો ચેટ બોક્સમાં તમે